મિત્રો, આપણી સાથે અત્યારે રાકેશભાઈ છે. રાકેશભાઈ, આપ ક્યાંથી આવો છો? અંબાજી જોડે ખેરાલુ તાલુકો ડાહોલ ગામ. અંબાજી. રાકેશભાઈ, આપને તકલીફ શું હતી? મારી કમરની તકલીફ હતી અને અહીંયા નસની થોડી તકલીફ હતી ગુમટી. કેટલા સમયથી? કમરની તકલીફ છેલ્લા 4 વર્ષથી. 4 વર્ષથી. તકલીફમાં શું શું થતું રાકેશભાઈ? સવારે વહેલા ઉઠું ને એટલે ઉઠવો જે વખત ઉઠ્યા હોય ને સવારે વહેલા એ વખત કમરનો દુખાવો હતો અને આ પગ અતિશય વાળેલો રાખતો એ વખત દુખાવો. અમુક ચાલવામાં કમરમાં દુખાવો હતો. ચાલવામાં દુખાવો થતો? બહુ જ દુખાવો થતો કે 70% જેવો દુખાવો રહેતો છે. તો આપણે તમે છે દાહોદ એટલે અંબાજીથી આવ્યા, અત્યારે આપણે તમને સિટિંગ અત્યારે કેમ છે? આવ્યા ત્યારે દુખાવો હતો? આ નોર્મલી હતો. અત્યારે ગાડીમાં બેસી સતત એટલે દુખાવો 300 કિલોમીટર દૂરથી આવ્યા છે. રિઝલ્ટ પણ સારું છે. દુખાવો થાય છે અત્યારે? હવે અત્યારે આપણે જે બોન સેટિંગ કર્યું અત્યારે હવે તમને દુખાવો થાય છે ખરો? કોઈ નહીં, દુખાવો થતો નથી. રાકેશભાઈ, આપને કાંઈ દવા કે એવું કાંઈ આપવામાં આવેલું ખરું? નહીં, હું પહેલાં કોઈ જગ્યાએ દવા ના લેતો. એક્સરસાઇઝ સ્કૂલ અહીંથી તમને ના, અહીંથી કોઈ નહીં. ફર્સ્ટ ટાઈમ આ બોન સેટિંગ જ કર્યું આપણે. દવા કે એવું કામ આપ્યું તમને? નહીં, કંઈ નહીં, વગર દવાએ. તો તમે છે અંબાજીથી આવ્યા છો, તો આ વિડીયો અમે તમારું યુટ્યુબમાં મૂકી શકીએ? બરોબર. તો તમે શું કહેવા માંગો છો કે ભાઈ આ દવા ઇન્જેક્શન કે ઓપરેશન વગર દવાએ જો આ રીતના સારું થઈ જતું હોય તો લોકોને અહીંયા આવવાની જરૂર છે. થેન્ક યુ રાકેશભાઈ. મોસ્ટ વેલકમ. રિલેક્સ રાખો તો બી કેમ લે અત્યારે ઓલરેડી શરીર કસાઈ ગયું છે. ઢીલું શરીર આવ્યું. ઢીલું શરીર રિલેક્સ રાખો. ટેબલ આવું તમે લઈ જાઓ, લઈ જાઓ. શરીર રિલેક્સ રાખો. હા, સમજી હાથ પાછો, બે હાથ પાછો, હાથ બે પાછો. લો શ્વાસ લો, છોડો. ભરી જાઓ. આપણું બની ગયું. નીચેનો પગ સીધો કરો. ઊંડો શ્વાસ લ્યો, છોડો. શરીર લૂઝ રાખો.
ઠંડો શ્વાસ લો.